તમારા બધાનું આ વિડીયોમાં સ્વાગત છે। અગાઉના વિડીયોમાં વર્તુળના બહારના બિંદુમાંથી વર્તુળના સ્પર્શકની રચના કરતા શીખ્યા હતા। આ વિડીયોમાં આપણે આના પર આધારિત ઉદાહરણ જોઈશું। 5 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળના કેન્દ્રથી 10 સેન્ટીમીટર અંતરે આવેલ કોઈ બિંદુ કે થી વર્તુળ પર સ્પર્શક દોરો। સૌથી પહેલા કોઈ બિંદુ ધારો કે P ને કેન્દ્ર ગણીને 5 સેન્ટીમીટર ત્રિજ્યાનું એક વર્તુળ દોરીએ। હવે કેન્દ્રથી 10 સેન્ટીમીટર અંતરે એક બિંદુ K લઈએ, જેનાથી રેખાખંડ PK મળે છે। શું તમે જણાવી શકો છો કે એના પછી આપણે શું કરવું પડશે? હવે આપણે રેખાખંડ PKનો દ્વિભાજક રચીશું, જેનાથી આપણને એક રેખાખંડ PKનું મધ્ય બિંદુ M મળે છે। હવે PM તથા MKને ત્રિજ્યા ગણીને બિંદુ Mથી એક વર્તુળ દોરીએ, જે પહેલા વર્તુળને બિંદુઓ S અને T પર છેદે છે। બિંદુ K થી બિંદુઓ S અને T માંથી પસાર થતી રેખાઓ દોરીએ છીએ। આ રેખાઓ KS અને KT વર્તુળના સામાન્ય સ્પર્શક છે, જેની આપણે રચના કરવી હતી। ચાલો વર્તુળના સ્પર્શક પર આધારિત એક બીજું ઉદાહરણ જોઈએ। કેન્દ્ર O વાળા વર્તુળ પર બે સ્પર્શક એવી રીતે દોરો કે બંને વચ્ચે 60 અંશનો ખૂણો બને। શું તમે જણાવી શકો છો કે આ પ્રશ્નમાં જુદું શું છે? દરેક પ્રશ્નની જેમ આ પ્રશ્નમાં પણ આપણને એક વર્તુળ અને તેના કેન્દ્ર વિશે ખબર છે, પરંતુ આ પ્રશ્નમાં આપણને બહારનું બિંદુ અને વર્તુળના કેન્દ્ર વચ્ચેનું અંતર ન જણાવીને સ્પર્શકની વચ્ચે બનતા ખૂણા વિશે જણાવ્યું છે। આવો જોઈએ આ રીતના પ્રશ્નને કઈ રીતે ઉકેલી શકીએ છીએ। સૌથી પહેલા આના માટે આપણે એક કાચી આકૃતિ દોરીએ, જેમાં એક વર્તુળ જેનું કેન્દ્ર O છે, જેના પર બે સ્પર્શક ધારો કે PA અને PB છે, જેની વચ્ચે 60 અંશનો ખૂણો બને છે। હવે આપણે આ સ્પર્શ બિંદુઓ A અને B ને કેન્દ્ર O થી જોડીએ, જેનાથી આપણને ચતુષ્કોણ PAOB મળે છે, જેમાં ખૂણો APB 60 અંશ છે તથા ખૂણો PAO અને PBO કાટકોણ છે, કારણ કે PA અને PB સ્પર્શક તથા OA અને OB વર્તુળની ત્રિજ્યાઓ છે। શું તમે ખૂણા AOBનું મૂલ્ય જણાવી શકો છો? એકદમ સાચું, ચતુષ્કોણના ચારેય ખૂણાઓનો સરવાળો 360 અંશ હોય છે। એટલા માટે ખૂણા AOBનું મૂલ્ય 120 અંશ હશે। આ રીત પ્રમાણે આપણી કાચી આકૃતિને પૂરી કરી લઈએ। આવો હવે આ કાચી આકૃતિને ધ્યાનમાં રાખતા વાસ્તવિક રચના શરૂ કરીએ। સૌથી પહેલાં એક બિંદુ O ને કેન્દ્ર ગણી એક યોગ્ય ત્રિજ્યાનો વર્તુળ દોરીએ। હવે આ વર્તુળમાં 120 અંશનો ખૂણો બનાવતી બે ત્રિજ્યા OA અને OB દોરીએ છીએ। હવે આ બંને બિંદુઓ A અને B માંથી પસાર થતો સ્પર્શક દોરવો પડશે। શું તમે વર્તુળ પર આવેલ કોઈ બિંદુથી સ્પર્શકની રચના કરી શકો છો? આપણે જાણીએ છીએ કે સ્પર્શક ત્રિજ્યા પર લંબ હોય છે, એટલા માટે આપણે બિંદુઓ A અને B થી લંબ દોરીએ છીએ, જેને આગળ વધારતા બંને એકબીજાને બિંદુ B પર છેદે છે। આ રીતે આપણને બે સામાન્ય સ્પર્શક PA અને PB મળે છે। ચકાસણી કરતાં તમે મેળવશો કે સ્પર્શક PA અને PB વચ્ચે ખૂણો APB 60 અંશના બરાબર છે। આ વિડીયોમાં આપણે વર્તુળના સ્પર્શકની રચના પર આધારિત કેટલાક રસપ્રદ ઉદાહરણ જોયા। આશા છે કે તમને વર્તુળ પર સ્પર્શકની રચના કરતાં સારી રીતે આવડી ગયું હશે।